ફ્રેન્ડ્સ, મજા કરો છો ને ઘરે? હા બાળકો, તમે ઘણા વિડીયો જુઓ છો ને, તો હવે તમે વિડીયો જોઈને કંટાળી ગયા ને, તો ચાલો આજે આપણે શેનો વિડીયો જોવાના છે ખબર છે તમને? નથી ખબર? આજે આપણે વાર્તા સાંભળવાના છે. શું વાર્તા? તમને ખબર છે કે બાળકોની વાર્તા બહુ ગમે છે, ખબર છે? તો ચાલો ટીવી બંધ કરી દો, રમવાનું બંધ કરી દો, આપણે શું કરીએ? વાર્તા સાંભળીએ. જુઓ બાળકો, તમને શું દેખાય છે? લીલુંછમ ઘાસ, અને ઘાસમાં શું દેખાય છે? જુઓ, ધ્યાનથી જુઓ. આ ખેતર છે, અને આ ખેતરમાં લીલા ઘાસમાં કોણ દેખાયું? હા, સસલું. જુઓ, સસલું કેવું રમે છે. છુપાઈ જાય છે, ટોળે છે, રમે છે. આ રીતે આજે આપણે સસલાની વાર્તા કરવાના છે. એક ખેતર હતું, તેમાં એક રૂપારું સસલું રહેતું હતું. તે ખૂબ બોરું હતું, તેના મનમાં જરાય કપત ન હતી. સસલું બધાનું કામ કરે, ટડુક ટડુક કરતું ચાલે, કોઈ વાર છલાંગ મારીને દોડે. સસલું બધાનું કામ કરે, તેથી તેના ઘણા બધા ભાઈબંધો હતા. તેના ભાઈબંધ ઘોડો અને ઘેતા બકરા હતા. બાળકો, તમને ખબર છે ને, સસલું ઘણું ચાલાક હોય છે. પણ સસલું તો અહીં ભોરું છે, તે બધાને મદદ કરે છે. પણ એના ભાઈબંધ શું એને મદદ કરશે? ચાલો આપણે જોઈએ. એક દિવસ શું થયું ખબર છે? સસલું ખેતરમાં ફરતું હતું. ત્યાં તો એક કૂતરો તેની પાછળ પડ્યો. સસલો ભાઈ તો જીવ બચાવવા માટે મોટી મોટી છલાંગો મારી જાળીમાં સંતાઈ ગયા. બાળકો, સસલું પોતાનો જીવ બચાવવા માટે દોડે છે, અને ક્યાંક સંતાઈ જાય છે. તેથી કૂતરાને ખબર પડે નહીં કે એ ક્યાં છે. નાસ્તા નાસ્તા સસલાને સામે કોણ મળે છે? બરદ. સસલાભાઈએ ગભરાતા કહ્યું, બરદભાઈ બરદભાઈ, મને બચાવો બચાવો, મારી પાછળ કૂતરો પડ્યો છે. બરડે થોડી વાર વિચાર કર્યો, પછી જવાબ આપ્યો, બાળકો શું બરદ સસલાભાઈને મદદ કરશે? એ તો એનો મિત્ર છે, તો મદદ કરશે ને. ચાલો જોઈએ. ના રે ભાઈ ના, મારે હળ ખેડવા જવું છે, મને મોડું થાય છે. સસલો આગળ ચાલ્યો. આગળ જતાં બકરી મળી. સસલાએ પૂછ્યું, બકરીબેન બકરીબેન, મને બચાવો, મારી પાછળ કૂતરો પડ્યો છે. શું બકરી મદદ કરશે બાળકો? બકરીએ થોડી વાર વિચાર કર્યો અને કહ્યું, મારી શેઠાણી દૂધ દોવા માટે બેસી રહ્યા છે, તો મારે તો જવું જ પડશે. એમ કરીને બકરી પણ સસલાભાઈને મદદ નથી કરતી. સસલું ઝડપથી આગળ ચાલ્યું. આગળ તેને ઘેતું મળ્યું. બાળકો, ઘેતું મદદ કરશે? જુઓ શું કહે છે. સસલાભાઈએ ધીમા અવાજે પૂછ્યું, ગીતાભાઈ ગીતાભાઈ, મને બચાવશો, મારી પાછળ કૂતરું પડ્યું છે. ગીતાએ થોડી વાર વિચાર કર્યો, પછી કહે, ભાઈ મારે તો ઊન આપવા ભરવાર પાસે જવાનું છે, અને મોડું થાય છે, તો મારે તો જવું જ પડશે. સસલું આગળ ચાલ્યું. ત્યાં ઘોડો મળ્યો. સસલાએ ઘોડાને પૂછ્યું. ઘોડો કહે, મારા માલિક મારી પીઠ ઉપર માલ લાદીને પરદેશ જવાના છે, મારે તો ત્યાં જવું પડશે. પછી આગળ જતા સસલાભાઈને કોણ મળ્યું? ઊંટભાઈ.
ઊંધ ભાઈ કહે, ના રે ભાઈ ના, મારાથી મદદ નહીં થશે. મારા માલિક સામાન મૂકીને પરદેશ જવાના છે, તો મારે પણ જવું પડશે. મને તો મોડું થાય છે, એટલે સસલાને કોઈ મદદ નથી કરતું. સસલું નિરાશ થઈ ગયું. કોઈ ભાઈબંધ તેને મદદ નહીં કરી. સસલું તો ઝડપથી દોડવા માંડ્યું અને એક મોટા ઝાડ પાસે આવ્યું. ઝાડમાં શું હતું ખબર છે બાળકો? બખોલ હતી. તો એ બખોલમાં તે સંતાઈ જાય છે અને બચી જાય છે. ઝાડ ઉપર ત્યાં કોણ હતું ખબર છે બાળકો? મીઠું મીઠું કોણ બોલે છે? હા, પોપટભાઈ. તો પોપટ ઉપર ઝાડ ઉપર બેઠો હતો. તેણે આ બધું જોયું અને કહ્યું, સસલાભાઈ સસલાભાઈ, બહાર આવો, કૂતરો તો ક્યાંનોય જતો રહ્યો. સસલું ધીમેથી બહાર આવ્યું અને કહેવા લાગ્યું, મારા ભાઈબંધો તો બહુ હતા, પરંતુ કોઈએ મને બચાવ્યો નહીં. આમ સસલાએ બધી વાત પોપટને કહી. જુઓ બાળકો, સસલું તો કેટલું ડાયું હતું, ભોરું હતું, પણ બધા મિત્રો તો શું કરે છે? મિત્રો તો બધા મર્યા, કોઈ મદદ કરતા નથી. પોપટ હસ્યો અને બોલ્યો, આવા સ્વાર્થીની દોસ્તી બાંધવી નહીં અને તેમના પર વિશ્વાસ પણ રાખવો નહીં. પછી તો સસલાભાઈ બધા ભાઈબંધોને ઓળખી ગયા. પછી સસલું તો પોતાની મેળે રમતું જાય, કૂદતું જાય અને નાચતું જાય અને પોતાની રીતે રહેવા માંડ્યું. બાળકો, તમને આ વાર્તા ગમી ને? તમને હવે કોના જેવું બનવાનું ગમે છે? બા દોસ્તો, મજા આવી તમને વાર્તા સાંભળવાની? મને તો ઘણી ગમી છે. હવે તમે પણ તમારા મિત્રો સાથે આ વાર્તા કરવાની રહેશે, કરશો ને? મને ખબર છે તમે જરૂર કરશો. તો બાળકો, હવે આપણે શું કરીશું ખબર છે? આપણે હવે રજા લઈશું અને ફરી ક્યારે મળશું? નવી વાર્તા સાથે, બરાબર છે? ત્યાં સુધી આવજો.